પશુ પક્ષીઓના અવાજો. હેલો ફ્રેન્ડ્સ, હું છું કુ. તમે બધા કેવા સુંદર મીઠા શબ્દો વાપરી વાત કરી શકો છો. તમને ખબર છે બધા પ્રાણીઓ અને પક્ષીઓ પણ બોલી શકે છે? ચાલો આજે તેમના અવાજો વિશે જાણીએ. ગાય ભાંભરે, ભેંસ બરાડે, કૂતરો ભસે, ઘોડો હણહણે, ગધેડું ભૂંકે, બકરી બે બે કરે, ઊંટ ઘાંઘરે, બિલાડી મ્યાઉ મ્યાઉ કરે, હરણ છીંકારે, વાંદરો કિકિયારી કરે, વાઘ ત્રાડ પાડે, સિંહ ગર્જના કરે, શિયાળ લાડી કરે, ચકલી ચી ચી કરે, કબૂતર ઘૂ ઘૂ કરે, કૂકડો કુકડે કૂક કરે, મોર ટેહુક ટેહુક બોલે, કોયલ કુહુ કુહુ બોલે, કાબર કલબલ કલબલ કરે, કાગડો કા કા કરે, ઉંદર ચૂં ચૂં કરે, દેડકો ડ્રાઉં ડ્રાઉં કરે, સાપ ફૂંફાળો મારે, મધમાખી ઘણઘણે. પશુ પક્ષીઓ અને જીવજંતુના અવાજો હવે ઓળખી જશો ને તમે? ચાલો આપણે ફરી એકવાર સાંભળીએ. ગાય ભાંભરે, ભેંસ બરાડે, કૂતરો ભસે, ઘોડો હણહણે, ગધેડું ભૂંકે, બકરી બે બે કરે, ઊંટ ઘાંઘરે, બિલાડી મ્યાઉ મ્યાઉ કરે, હરણ છીંકારે, વાંદરો કિકિયારી કરે, વાઘ ત્રાડ પાડે, સિંહ ગર્જના કરે, શિયાળ લાડી કરે, ચકલી ચી ચી કરે, કબૂતર ઘૂ ઘૂ કરે, કૂકડો કુકડે કૂક કરે, મોર ટેહુક ટેહુક બોલે, કોયલ કુહુ કુહુ બોલે, કાબર કલબલ કલબલ કરે,
કાગડો કા કા કરે. ઉંદર ચૂં ચૂં કરે. દેડકો ડ્રાઉં ડ્રાઉં કરે. સાપ ફૂંફાળો મારે. મધમાખી ઘણઘણે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો. અમારી ચેનલ કુબુ પ્રોડક્શન્સને સબસ્ક્રાઈબ કરો.